हेलो नमस्कार वाला विद्यार्थी मित्रों फरीवार आप सर्वનું हार्दिक स्वागत है अपनी પોતાની YouTube ચેનલ એટલે કે યોગી ગુજરાતીમાં। મિત્રો આજે આપણે વાત કરવાના છીએ આસુ ભીનો ઉજાસ કે જે ધોરણ 12 ગુજરાતી પ્રથમ ભાષાનું 18મું ચેપ્ટર છે। એ 18મા ચેપ્ટરનો આજે આ ચોથો અને ફાઇનલ પાર્ટ તમારી સામે રજૂ થઈ રહ્યો છે। છેલ્લે આપણે ત્રીજો ભાગ પૂરો કર્યો ત્યારે થોડુંક એવું ચેપ્ટર બાકી રહી ગયું હતું, એની આપણે થોડીક ચર્ચા કરશું। ત્યાર પછી આપણે ચોથા પાર્ટની શરૂઆત કરશું અને આપણા ચેપ્ટરના અંત સુધી આપણે પહોંચશું। તો મિત્રો 1 થી 3 પાર્ટની અંદર આપણે ટૂંકમાં વાત કરીએ। મિત્રો વિસ્તૃત રીતે તમારે એ 1 થી 3 પાર્ટ જોવા હોય તો એની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એને લિંક આપેલી છે, ચોક્કસથી મિત્રો એનો અભ્યાસ કરજો અને ઉપર આઈ બટનમાં પણ શક્ય હશે તો હું એ લિંક તમને મૂકી દઈશ, પણ ખાસ આપણી ચેનલ ઉપર તમને એ 3 પાર્ટ ચોક્કસથી મળી જશે। તો મિત્રો આપણે વાત કરીએ આસુભીનો ઉજાસના લેખકનું નામ છે દિલીપ રાણપુરા। આસુભીનો ઉજાસનો સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ અને આસુભીનો ઉજાસ ચેપ્ટર લેવામાં આવ્યું છે આસુભીનો ઉજાસ નામની નવલકથામાંથી લેવામાં આવ્યું છે કે જેનું મુખ્ય પાત્ર છે દેવરાજ અને દેવરાજ પાત્ર છે એ સાવ ગરીબ પરિવારમાંથી જન્મેલો કે જે સાવ મજૂર વર્ગનો માણસ છે, મજૂર વર્ગનો પરિવાર છે, એમાંથી ઉછરેલો બાળક છે અને એ પોતાના જીવનમાં કેટલો સંઘર્ષ કરીને કેવી રીતે આગળ વધે છે એની વાત અહીંયા છે। દેવરાજ છે એ વસુધા સંસ્થામાં અભ્યાસ માટે જાય છે અને એમના પરિવારમાં તો ખાસ એમની માતાને કે કોઈને પસંદ નથી, છતાં પણ દેવરાજને જીવનમાં પોતાના જીવનને ઉજ્જવળ કરવાની, પોતાના જીવનને ઉજાળું બનાવવાની એમની ઈચ્છા હોય છે અને એ માટે પરિવારનો વિરોધ હોવા છતાં એ વસુધા સંસ્થામાં જાય છે અને ખાસ સૌથી મહત્વની આ ચેપ્ટરમાં સંસ્થા છે એ વસુધા સંસ્થા છે, વસુધા આશ્રમ છે। ત્યાં કેવા બાળકોને રાખવામાં આવે છે, કેવી રીતે ત્યાં કેળવણી આપવામાં આવે છે, એ બધી વાત આપણે કરેલી હતી કે એમાં તળ ગામડાના બાળકોને રાખવામાં આવે છે અને એ લોકો શહેરમાં જઈને પછી મોટા માણસ થાય કે મોજશોખ કરે એવું ત્યાં શીખવામાં નથી આવતું। એવા બાળકોને જ લઈ આવવામાં આવે છે કે એ પાછા ગામડામાં જાય અને ગામડાના લોકોમાં સુધાર કરે, એની અંધશ્રદ્ધા દૂર કરે, વહેમ મુક્ત કરે, વ્યસન મુક્ત કરે। આવા હેતુથી વસુધા સંસ્થામાં બાળકોને કેળવવામાં આવે છે, વસુધા સંસ્થામાં બાળકોને શીખવવામાં આવે છે। આ પહેલા અને બીજા પાર્ટની અંદર આપણે વિસ્તૃત ચર્ચા કરી ગયા છીએ। પ્રભુ આ ચેપ્ટરનું એક પરોક્ષ પાત્ર છે, કારણ કે પ્રત્યક્ષ રીતે ક્યારે પણ પ્રભુ આપણી સામે નથી આવતો, પણ પ્રભુ છે એ દેવરાજનો નાનો ભાઈ છે જે ગુજરાત વિદ્યાપીઠમાં અભ્યાસ કરે છે। પછીનું પાત્ર છે દેવરાજના પિતા છે, એ પણ મહત્વનું પાત્ર છે। દેવરાજ છે વસુધા સંસ્થામાંથી આવીને પછી દેવરાજના પિતાને એવું હોય છે કે હવે તું કંઈક કામ કર કે જેનાથી ઘરની અંદર કંઈક પૈસા આવે તો ઘરનું દળદર ફીટે એટલે કે ઘરની અંદર કંઈક પૈસા આવે, ઘરની ગરીબાઈ દૂર થાય। દળદર એટલે ગરીબાઈ, દરિદ્રતા, ઘરની દરિદ્રતા એટલે કે ઘરની જે આર્થિક સમસ્યા છે એને પહોંચી વળે, ઘરની અંદર કંઈક પૈસા આવતા થાય એવી દેવરાજના પિતાને ઈચ્છા છે। પણ દેવરાજની ઈચ્છા કંઈક અલગ જ છે। દેવરાજને શું ઈચ્છા છે તો દેવરાજને પોતાની માતૃભૂમિ મેરુપરમાં પાછા જવું છે અને મેરુપરની જમીનને નંદનવનમાં ફેરવવી છે। ખાસ યાદ રાખજો, દેવરાજને શું કરવું છે તો દેવરાજને પોતાની જે માતૃભૂમિ છે, પોતાની જે જન્મભૂમિ છે એ મેરુપરની જમીનમાં પાછા જવું છે અને મેરુપર જે એકદમ વેરાન વિસ્તાર છે, સાવ ઉજ્જડ થયેલો વિસ્તાર છે, ત્યાં દેવરાજ અને એનો પરિવાર આજથી 20 વર્ષ પહેલા રહેતો હતો અને એ 20 વર્ષ પહેલા દુષ્કાળના સમયમાં દુષ્કાળને પાર ઉતારવા માટે દેવરાજના પિતા છે મેરુપરને છોડીને પોતાના પરિવારને ઉગારવા માટે, દુષ્કાળને પાર કરવા માટે એ શહેરના વાતાવરણમાં આવેલા હતા અને અહીંયા મજૂરી કરીને એનું જીવન ગુજરાન ચલાવતા હતા। પણ દેવરાજને ફરીવાર એને પૈસા નથી કમાવા, દેવરાજને જવું છે મેરુપરની જમીન ઉપર, મેરુપરની જમીન પર જઈને એને ફરીવાર એ મેરુપરની જમીનને નંદનવનમાં ફેરવવી છે, એટલે કે ફરીવાર એ જમીનને હરિયાળી કરવી છે। અને આપણે છેલ્લે મિત્રો વાત કરતા હતા કે એક દિવસ દેવરાજ છે એ પોતાના ફળિયામાં ખાટલો ઢાળીને સૂતો હતો અને એને યાદ આવે છે પોતાના નાનપણનો એક કિસ્સો, એક નાનપણનો પ્રસંગ યાદ આવે છે કે જોરાવર નગરથી વઢવાણ લારીમાં માલ ભરીને જતા હતા, એમાં દેવરાજને વચ્ચે તરસ લાગે છે અને ત્યારે એમના પિતા એને બાજુ સામે એક નિશાળમાં લઈને જાય છે। નિશાળમાં એક વૃદ્ધ વ્યક્તિ દેવરાજને જુએ છે ત્યારે દેવરાજને પૂછે છે કે બેટા તારું નામ શું છે। 1 થી 3 પાર્ટની મેં એકદમ ટૂંકમાં ચર્ચા કરી છે, તમારે વિસ્તૃત રીતે આનો અભ્યાસ કરવો જોઈએ, કારણ કે મિત્રો ચેપ્ટરની અંદરથી કોઈ પણ પ્રશ્ન નીકળે તો એ નાનામાં નાના પ્રશ્નની ચર્ચા પણ આપણે આપણા વિડીયોમાં કરતા હોઈએ છીએ। દરેક ચેપ્ટરમાં આપણે તમે જોયું જ હશે કે દરેક ચેપ્ટરમાં આપણે દરેક વ્યાકરણના મુદ્દાઓ અને પરીક્ષાલક્ષી દરેક પ્રશ્નોની પણ જવાબ સાથે ચર્ચા કરતા હોઈએ છીએ। તો દરેક વિડીયોને તમે 2 થી 3 વાર સાંભળેલા હશે, સમજેલા હશે તો આરામથી મિત્રો તમે કોઈ પણ પ્રશ્ન તમારા પેપરમાં હશે એનો જવાબ તમે બહુ સરળતાથી લખી શકશો। મિત્રો
મિત્રો વિડીયો પસંદ પડતો હોય ને તો ચોક્કસથી લાઇક કરી દેવાનું છે, તમારા મિત્રોને શેર જરૂર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો। હવે આપણે આગળ વધીએ। એ પેલા વૃદ્ધ વ્યક્તિએ પૂછ્યું કે બેટા તારું નામ શું છે? ત્યારે દેવરાજે કીધું કે દેવો, અને પછી કહે છે કે દેવો નહીં, દેવાભાઈ કહે એનું નામ દેવશી છે। એના પિતાએ કહ્યું કે એનું નામ દેવશી છે, અને ત્યારે પેલા વૃદ્ધ વ્યક્તિએ કહ્યું હતું પણ મને તો એની આંખોનું તેજ જોઈને હું તો એને દેવરાજ કહીશ, તને ગમશે ને? અને પછી દેવરાજના ગાલે ટાપલી મારે છે। તો તમારે યાદ રાખવાનું, દેવરાજનું મૂળ નામ હતું દેવશી, અને આ દેવશીમાંથી દેવરાજ એવું નામ કોણે પાડેલું અને શા માટે પાડેલું એની જે આપણે આગળ વાત કરી ગયા છીએ। દેવશી સંકોચાઈ ગયો। આવો રૂપાળો ચોખ્ખો માણસ પોતાના ખરડાયેલા ગાલને કશી શુગ વગર ટાપલી મારીને એ એના માટે ઓછા અચંબાની બાબત નહોતી। મા બાપના હેતની જગ્યાએ મૂકી શકાય એટલો હેતાળ એનો સ્પર્શ હતો। અને પેલા વૃદ્ધ વ્યક્તિએ પૂછ્યું શું ભણે છે? નથી ભણતો, મજૂરી કરવા આવ્યા છીએ કહીને બાપુએ બધી વાત કહી। આ સાલ વરસાદ સારો થાય તો પાછા મલકમાં જતા રહેશો? દેવરાજના પિતાએ એની બધી વાત કરી દીધી કે 20 વર્ષ પહેલા અમે આવી રીતે અમારી માતૃભૂમિને છોડીને અહીંયા આવ્યા છીએ। અને પછી જે પેલી નિશાળમાં વૃદ્ધ વ્યક્તિ હતા એમણે પૂછ્યું કે આ વર્ષે જો વરસાદ સારો થશે તો પાછા તમે તમારા મલકમાં, મલક એટલે વિસ્તાર અને પ્રદેશ, તમે તમારા પ્રદેશમાં પાછા જતા રહેશો? ના, હવે નથી જવું, ત્યાં નથી ખેતર કે વાડી, ત્યાંય માથું ફોડીને લોહી કાઢવાનું છે। માથું ફોડીને લોહી કાઢવું એનો અર્થ થાય ખૂબ મહેનત કરીને પૈસા કમાવવા, ખૂબ મહેનત કરીને, ખૂબ પરિશ્રમ કરીને પૈસા કમાવવા, એને કહેવામાં આવે છે માથું ફોડીને લોહી કાઢવું। તો દેવરાજના પિતા કહે છે કે ના, હવે અમારે ત્યાં નથી જવું, ત્યાં અમારે ખેતર કે નથી વાડી, કંઈ નથી ત્યાં તો માથું ફોડીને લોહી કાઢવાનું છે। દેવરાજના પિતા આગળ કહે છે કે ને 12 માસ માથું ફોડ્યા છતાં પૂરતું લોહી નથી, એટલે કે એટલી બધી અમે મહેનત કરીએ છીએ છતાં પણ અમને પૂરતા પ્રમાણમાં, યોગ્ય પ્રમાણમાં પૈસા મળતા નથી, એના કરતાં અહીં સારું છે। અહીં એટલે અહીં। દેવરાજના પિતા કહે છે કે એના કરતાં અહીં સારું છે, કંઈક ને કંઈક કામ મળી રહે છે। તો આગળ કહે છે કે તો આ છોકરાને ભણાવો તો 2 અક્ષર વાંચતા લખતા શીખશે તો કામ લાગશે। પેલા વૃદ્ધ વ્યક્તિએ કીધું કે તમે આ તમારા છોકરાને ભણાવો તો 2 અક્ષર વાંચતા લખતા શીખશે તો એને કામ લાગશે। મિત્રો એમાં વાંચતા લખતા શબ્દ છે એ પૂછાયેલો શબ્દ છે, વર્તમાન કૃદંત બનશે, નીચે અંડરલાઈન કરીને ખાસ તમારી ટેક્સ્ટબુકમાં રાખજો, ખાલી જગ્યામાં પૂછાઈ શકે 2 અક્ષર વાંચતા લખતા શીખશે તો કામ લાગશે। અને આવું વૃદ્ધ વ્યક્તિ કહે છે કે તમારા છોકરાને તમે ભણાવો તો બહુ સારું, 2 અક્ષર એને કંઈક વાંચતા લખતા આવડશે ને તો એને ભવિષ્યમાં કામ લાગશે। અને દેવરાજના પિતાએ સીધો જવાબ આપ્યો તો કામ કોણ કરશે? આ તો 8-10 આના રડી લાવે છે। રડી લાવવું એટલે કમાઈ લાવવું, ખાસ યાદ રાખજો, રડી લાવવું, રડવું એટલે કમાવવું। કહે છે કે તો કામ લાગશે। જો તળપદાર શબ્દોમાં પૂછાય રડવું તો રડવું એટલે કમાવવું, ખાસ યાદ રાખજો। દેવરાજના પિતા કહે છે કે તો કામ કોણ કરશે? આ તો 8-10 એટલે 8-10 આના, એટલે કે થોડા ઘણા જે પૈસા જ કમાઈને લાવે છે એને અહીં રાખીએ? પેલા વ્યક્તિએ, વૃદ્ધ વ્યક્તિએ કીધું કે અમે આ છોકરાને અહીં રાખીએ? બાપુ મૂંઝવણમાં પડી ગયા। એનો ખર્ચો અમે ઉપાડી લેશું। પેલા વૃદ્ધ વ્યક્તિએ એ પણ સ્પષ્ટતા કરી દીધી કે તમે એના ખર્ચાની ચિંતા ન કરતા કે અમે એના એ ભણાવશું તો તમારી પાસેથી પૈસા લેશું, એનો ખર્ચો પણ અમે ઉપાડી લેશું। અને દેવરાજના પિતાએ જવાબ આપ્યો ના ના। બાપુ માથું ધુણાવતા બોલી ઉઠ્યા, જાણે એમના દીકરાને કોઈ આંચકી જતું હોય અને પકડી રાખતા હોય એ રીતે જોરથી કાંડું પકડીને બોલ્યા, ના, દીકરો તો નજર સામે જ સારો। આ વાક્ય પણ પૂછાયેલું છે ખાલી જગ્યામાં, એમાં તો અને જ 2 નિપાત છે। દેવરાજના પિતા કહે છે કે ના, દીકરો તો નજર સામે જ સારો ને એના રોટલા જોગું તો એ રડી લાવે છે। કહે છે કે એ ખાઈ શકે, એના રોટલા થાય એટલું તો એ કમાઈને લાવે છે। હારે હોય તો હાથ વાટકા માટે ખપ લાગે। કહે છે કે દેવરાજના પિતા કહે છે કે જો અમારી હારે હોય એટલે સાથે હોય, હાથ વાટકા માટે ખપ લાગે। ખપ લાગવું એટલે ઉપયોગી થવું, કે જો અમારી હારે હોય તો હાથ વાટકા માટે એટલે કે ઘરના નાના મોટા કામકાજ માટે અમને ઉપયોગી થાય, કહીને બાપુ ઝડપથી પગથિયા ઉતરી ગયા। દેવના પિતાને તો એવું લાગે છે કે જાણે એમના બાળકને, એમના સંતાનને કોઈ એનાથી
કોઈ એમની પાસેથી છીનવી રહ્યું હોય એવો અહેસાસ દેવરાજના પિતાને થાય છે. એટલા માટે ઝડપથી એ નિશાળના પગથિયા, એ ઓસરીના પગથિયા ઉતરી જાય છે. પણ દેવરાજનું મન તો હજુય ઓસરીમાં તરફડતું હતું. એનું મન ઘોડા ગંઠિયા કરતું હતું. ઘોડા ગંઠવા એટલે નવા નવા વિચાર કરવા. યાદ રાખજો, ઘોડા ગંઠવા એનો અર્થ શું થાય? નવા નવા વિચાર કરવા. કહે છે કે પણ દેવરાજનું મન તો હજુય ઓસરીમાં તરફડતું હતું. હજુય, એમાં ય છે ને એ મિત્રો નિપાત થશે. મિત્રો ધોરણ 12 નું બધું જ વ્યાકરણ આપણે આપણી વ્યાકરણની સિરીઝમાં મૂકેલું છે, તો ચોક્કસથી એનો પણ અભ્યાસ કરજો. કહે છે કે હજુય એનું મન તો ઘોડા ગંઠતું હતું. એના મનમાં અનેક પ્રકારના વિચારો આવતા હતા. એક સાંજે કેમ્પમાંથી સીધો એ ઘર શાળાએ પહોંચી ગયો. ઘર શાળા શબ્દ સમૂહમાં આવી શકે કે જ્યાં રહેવાની, જમવાની અને ભણવાની બધી જ વ્યવસ્થા હોય એવી સંસ્થાને, એવી નિશાળને કહેવાય ઘર શાળા. રહેવાની, જમવાની અને ભણવાની બધી જ વ્યવસ્થા એક સાથે હોય એને કહેવાય ઘર શાળા. કહે છે કે એક સાંજે કેમ્પમાંથી સીધો એ ઘર શાળાએ પહોંચી ગયો. પેલા વૃદ્ધ પાસે જઈને ઊભો રહ્યો ને બોલ્યો, મને ભણાવો. દેવરાજ છે, દેવરાજને ખૂબ નાનપણથી જ એને ખૂબ ભણવાની ઈચ્છા હતી. જો આ દેવરાજ છે એ ફળિયામાં સૂતો આ બધું યાદ કરે છે. વસુધા સંસ્થા સુધી કઈ રીતે પહોંચ્યો હતો ને એનો આ પ્રસંગ છે. આપણે જે શરૂઆતમાં પહેલા પાર્ટમાં તમને વાત મેં કરેલી કે આ ભગવાનજીભાઈ કોણ છે, એ ભગવાનજીભાઈ કોણ છે એ હવે આવશે. આપણે જોતા હતા ને પહેલા પાર્ટમાં 18 વર્ષ પછી દેવરાજ છે એ વસુધાથી આવ્યો હતો અને એને યાદ આવે છે કે ભગવાનજીભાઈ પોતાને લઈને વસુધા સંસ્થામાં જતા હતા ત્યારે એની બા છે એને મૂકવા માટે આવેલી અને કેવી રીતે દેવરાજને રોકવાના પ્રયત્નો કરતી હતી. આ બધી વાત આપણે પહેલા પાર્ટમાં કરી ગયા છીએ. અને કહે છે કે એક સાંજે એ કેમ્પમાંથી નીકળીને સીધો પેલી ઘર શાળાએ જતો રહ્યો અને ત્યાં પેલા વૃદ્ધ પાસે જઈને બોલ્યો કે મને ભણાવો, બસ આ મને ભણાવો. શબ્દો એ વૃદ્ધની છાતીએ ચોંટી ગયા. એ વૃદ્ધને આ શબ્દો દેવરાજના ગમી ગયા અને પસંદ પડી ગયા. તેમણે એને સમજાવ્યો, વખત મળીએ ત્યારે આવતો રહેજે. પેલા વૃદ્ધે કીધું કે કંઈ વાંધો નહીં બેટા, તને જ્યારે સમય મળે ત્યારે તને વખત મળે, જ્યારે તને વખત મળે, વખત એટલે સમય, જ્યારે તને વખત મળે ને ત્યારે તું આવતો રહેજે. અને એમ એ રાત વરત અને અહુર સવાર, શબ્દ યાદ રાખજો. રાત વરત એટલે કે રાતના સમયે, અહુર સવાર એટલે કે વહેલી સવાર. અહુર સવારનો અર્થ થાય વહેલી સવાર. કહે છે કે એમ એ રાત વરત અહુર સવાર જતો એકડા બગડા ને કક્કો બારખડી શીખ્યો અને એક રાતે બાપુ પાસે બેસીને બાળ વાંચનની ચોપડી વાંચવા લાગ્યો ત્યારે બા અને બાપુ બંને અચંબાથી અને પ્રસન્નતાથી દેવરાજની સામું જોઈ રહ્યા. દેવરાજના પરિવારમાં કોઈને ખબર નથી. પેલા એ વૃદ્ધ પાસે જઈને ક્યારેક જઈ આવે અને એવી રીતે ધીરે ધીરે એ કક્કો શીખી ગયો, એકડા બગડા શીખી ગયો અને એક રાતે બાપુ પાસે બેસીને એ બાળ વાંચનની ચોપડી વાંચતો હતો. મિત્રો એમસીક્યુમાં પૂછાઈ શકે એવો શબ્દ છે. એક રાતે દેવરાજ કયું પુસ્તક વાંચતો હતો? તો બાળ વાંચનની ચોપડી વાંચતો હતો. યાદ રાખજો, કયું પુસ્તક વાંચતો હતો? બાળ વાંચનની ચોપડી વાંચતો હતો. કહે છે કે ને એક રાતે બાપુ પાસે બેસીને બાળ વાંચનની ચોપડી વાંચવા લાગ્યો ત્યારે બા અને બાપુ અચંબાથી, અચંબો એટલે આશ્ચર્યથી, પ્રસન્નતાથી એટલે કે આનંદથી, અચંબાથી અને પ્રસન્નતાથી દેવરાજની સામે જોઈ રહ્યા. દેવરાજની આ જે ધગશ હતી એને ભણવાની જે લગન હતી એ જોઈને ઘર શાળાના સંચાલક છે એ પ્રભાવિત થઈ ગયા. એટલે તેમણે વસુધાના એક કાર્યકર ભગવાનજીભાઈને વાત કરી. આ ભગવાનજીભાઈ કોણ હતા? વસુધા સંસ્થાના એક કાર્યકર. અને આ વૃદ્ધ વ્યક્તિએ દેવરાજનો એ ભગવાનજીભાઈ સાથે સંપર્ક કરાવ્યો. કહે છે કે વસુધાના એક કાર્યકર ભગવાનજીભાઈ સાથે વાત કરી ને ભગવાનજીભાઈ વસુધામાં ભણવા લઈ જવા માટે તેના બા બાપુને સમજાવી શક્યા. તો ભગવાનજીભાઈએ વસુધામાં લઈ જવા માટે દેવરાજના માતા અને એમના પિતા, એમના બા બાપુને સમજાવ્યા ને આજ દેવરાજને વસુધા છોડીને ચાલી આવવાની ચણચણાટી થવા લાગી. અને છેલ્લું વાક્ય કે આજે દેવરાજને વસુધા છોડીને ચાલ્યા આવવાની ચણચણાટી. ચણચણાટી એટલે તાલાવેલી થવી. ચણચણાટી થવી એ રૂઢિપ્રયોગમાં પણ આવી શકે, સમાનાર્થીમાં પણ આવી શકે. જો ચણચણાટી સમાનાર્થીમાં આવે તો એના બે સમાનાર્થી થાય, તાલાવેલી અને ઉતાવળ. ચણચણાટી થવી રૂઢિપ્રયોગ પણ છે. ચણચણાટી થવી એટલે તાલાવેલી થવી અથવા તો ઉતાવળ થવી. અને અહીંયા આગળ પણ વાત કરી ગયા છે કે 18 વર્ષ સુધી એણે વસુધા સંસ્થામાં અભ્યાસ કર્યો અને હવે એને શું કામ ઉતાવળ હતી? કારણ કે એને પોતાની માતૃભૂમિ મેરુ પરને નંદનવનમાં ફેરવવી
જે પોતે વસુધામાં ભણ્યો છે, જે પોતે વસુધામાં શીખ્યો છે, એને હવે પોતાના અનુભવમાં અને સાચા જીવનમાં એ પ્રમાણે એને જીવવું હતું, એ પ્રમાણે એને કામ કરવું હતું. એટલે હવે એને વસુધા છોડવાની તાલાવેલી, વસુધા છોડવાની ચણચણાટી ઉપડી હતી. મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. વિડીયો પસંદ પડ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દેજો. મિત્રો, આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એવા બોર્ડ પરીક્ષા લક્ષી જે મહત્વના પ્રશ્નો છે, MCQ વાળા પ્રશ્નો, એક વાક્ય વાળા પ્રશ્નો અને દરેકે દરેક પ્રશ્નો છે, એનો હું આખો અલગથી સેપરેટ એક વિડીયો જ આપી દઈશ કે જેનાથી એક જ વિડીયોના માધ્યમથી તમને એના પ્રશ્નો પણ મળી જાય અને એના જવાબ પણ તમે તૈયાર કરી શકો. પણ મિત્રો, ખાસ તમારે એ સમજવાનું છે, દરેકે દરેક ચેપ્ટરના વિડીયો ખાસ જોજો. આ આંસુ ભીનો ઉજાસના આપણે જે 4 પાર્ટ બનાવ્યા છે, 4 ભાગને વ્યવસ્થિત રીતે 1 થી 2 વાર, કમસે કમ 2-3 વાર જુઓ તો ખૂબ સારું, પણ કમસે કમ 1 થી 2 વાર એનો અભ્યાસ કરેલો હશે. પછી મિત્રો, એ ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન નીકળે ને, તમે એનો ગેરંટીથી મિત્રો બહુ વ્યવસ્થિત રીતે જવાબ આપી શકશો. મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય ને તો ચોક્કસથી લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી તો કોની રાહ જુઓ છો? જલ્દી ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. જય શ્રી કૃષ્ણ. જય હિન્દ.